નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી છે। ગુજરાતના 66 લાખ ખાતામાં સોમવારે સરકાર દ્વારા 1000 રૂપિયા જમા કરવામાં આવશે। આ કોને મળશે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપશે। મિત્રો, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય છે। સોમવારે ડાયરેક્ટોના ખાતામાં સરકાર દ્વારા ડીબીટી દ્વારા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે તેવી તેમને માહિતી આપેલી છે। એટલે ગુજરાતના મોટા વર્ગને આનો લાભ મળશે અને કેને મળશે તેની તમામ માહિતી તમને વિડીયોમાં આપશી, તો ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, વિડીયો શરૂ કરવું એ પહેલાં વિનંતી છે, આપણી ચેનલ ઉપર લોકડાઉન જાહેરાત કરીને એક અલગથી પ્લેલિસ્ટ બનાવેલ છે। તેની અંદર તમને 30 જેટલા વિડીયો મળી જશે, જેમાં લોકડાઉનમાં સરકાર દ્વારા જે જાહેરાત કરેલી છે તે તમામ જાહેરાતની ડિટેલ સાથે માહિતી આપેલી છે। ત્યાંથી તમે તે જાહેરાતનો લાભ ઉઠાવી શકો છો અને માહિતી મેળવી શકો છો। હવે વાત કરીએ આજના વિડીયોની કે 66 લાખ ખાતામાં જે સોમવાર સરકાર રૂપિયા જમા કરશે તે કોને મળશે। હવે 1000 રૂપિયા જમા કરાવશે દરેક ખાતામાં। રાજ્યના નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ અંતર્ગત 66 લાખ જેટલા કુટુંબોને સોમવારથી 1000 રૂપિયાની સહાયતા મળશે। એટલે રાજ્યના જે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ અંતર્ગત આવે છે તેવા 66 લાખ જેટલા કુટુંબને આનો લાભ મળશે। હવે nfsa રેશન કાર્ડ છે તેને આ સહાય મળશે। જેનું રેશન કાર્ડ nfsa છે તેમને આ સહાય મળશે। એટલે ખાસ ધ્યાન રાખજો, રેશન કાર્ડ nfsa છે તેમને જ આ સહાય રૂપિયા મળશે। 1000 તેમના ખાતામાં જ આવશે। હવે ફોર્મ ભરવાનું નથી, સરકાર ડાયરેક્ટ સીધા લાભાર્થીના ખાતામાં રકમ જમા કરશે। આમાં કોઈ ફોર્મ ભરવાનું નથી, સરકાર પાસે બધો ડેટા છે જ, ડાયરેક્ટ તે લાભાર્થીના ખાતામાં રૂપિયા છે તે જમા કરશે। અંદાજિત 660 કરોડ રૂપિયા સરકાર લાભાર્થીના ખાતામાં જમા કરાવવાની છે। 660 કરોડ જેટલી રકમ છે જે સોમવારે સરકાર 1000 રૂપિયા ડાયરેક્ટ ડીબીટી દ્વારા જે તે લાભાર્થીના ખાતામાં ટ્રાન્સફર કરશે। સરકાર દ્વારા 1 થી 3 તારીખ વચ્ચે આ રેશન કાર્ડ ધારકને વિનામૂલ્યે અનાજ પણ આપવામાં આવ્યું હતું। આપને ખબર છે, nfsa રેશન કાર્ડને સરકાર દ્વારા 1 થી 3 તારીખ વચ્ચે અનાજ આપવામાં આવ્યું હતું, તેમને આ લાભ મળશે। હવે તમારું રેશન કાર્ડ nfsa છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તેનો વિડીયો આવતીકાલે હું ચેનલ ઉપર મૂકીશ। આ ખાસ મહત્વનું છે મિત્રો। આપને રેશન કાર્ડ APL, BPL અને nfsa એ પ્રકારના રેશન કાર્ડ હોય છે। હું આવતીકાલે આપણી ચેનલ ઉપર એક વિડીયો બનાવીને મૂકીશ કે તમારું રેશન કાર્ડ nfs છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે અંગેનો ડિટેલ વિડીયો મૂકીશ। તમારા ગામના તમામ લોકોની માહિતી તમે મેળવી શકશો કે નહીં nfsa કાર્ડ છે। આ અંગેનો વિડીયો હું આવતીકાલે આપણી ચેનલ ઉપર મૂકીશ, તો ખાસ એ વિડીયો તમે જોઈ લેજો, એટલે તમને તમામ માહિતી તેની અંદરથી મળી જશે। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।